હવે લાસ્ટ વિડીયોની અંદર આપણે વેરિયેબલ વિશે થોડું ઘણું સમજ્યા હતા અને સ્કેનએફ અને પ્રિન્ટએફ સમજ્યા હતા. હવે વેરિયેબલમાં નામ કેવી રીતે બનાવવા તો એના માટેના થોડાક રૂલ્સ છે તો એ રૂલ્સ આપણે લોકો જોઈ લઈએ. અ વેરિયેબલ કેન હેવ આલ્ફાબેટ્સ, ડિજિટ્સ એન્ડ અંડરસ્કોર. વેરિયેબલમાં એવું નથી કે ખાલી એબીસી XYZ એટલું જ નામ આવે. તમે એબીસી 1 2 એબીસી 1 એબીસી 2 A1 A2 એવા પણ નામ આપી શકો છો. ડિજિટ્સ પણ યુઝ કરી શકો છો. A_1 અને અંડરસ્કોર પણ આવી રીતે યુઝ કરી શકો છો. A variable name can start with the alphabet. વેરિયેબલ નેમ હંમેશા આલ્ફાબેટ સાથે જ સ્ટાર્ટ થાય. તમે એવી રીતે નામ બનાવો. તમને આમાં જ એક્ઝામ્પલ બતાવું. તમે આ રીતનું નામ બનાવી શકો. નંબર 1 તો ઓકે છે. નંબર 1 અહીંયા પણ નંબર 1 તો ઓકે છે. નંબર 1 બરાબર કમ્પાઇલ થઈ ગયું એટલે આમાં એરર નથી. હવે તમે 1 આગળ લખો છો, અહીંયા પણ 1 આગળ લખો છો, અહીંયા પણ 1 આગળ લખો છો. સેવ કર્યું, કમ્પાઇલ કર્યું, એરર આવી. તો નંબર કોઈ પણ દિવસ તમે ડિજિટ્સને આગળ નહીં મૂકી શકો. હા, તમારે ડિજિટ્સ મૂકવા જ પડે એવું હોય તો શું કરવાનું? અંડરસ્કોર 1 અંડરસ્કોર મૂકો. અંડરસ્કોર મૂકીને તમે ડિજિટથી સ્ટાર્ટ કરી શકો. પણ સ્ટાર્ટિંગ કાં તો ડિજિટથી આલ્ફાબેટથી થશે અથવા તો અંડરસ્કોરથી થશે. બાકી તમે એનો યુઝ કરી શકો નહીં, નંબર્સનો યુઝ કરી શકો નહીં. સ્ટાર્ટિંગમાં નંબર્સ મૂકી શકો નહીં. હવે બીજું શું છે રૂલ? તો તમને આ આઈડિયા આવી ગયો આ બંને રૂલ વિશે. હવે થર્ડ રૂલ આપણે જોઈએ. નો white space is allowed within the variable name. એટલે તમે આવી રીતે તમે white space એટલે આગળ પાછળ સ્પેસ. white space કોને કહેવાય? આગળ પાછળની સ્પેસ હોય એને white space કહેવાય. તો અહીંયા હું સ્પેસ છોડું અને વેરિયેબલ બનાવું તો એ બનાવી શકાય નહીં. અથવા તો તમે વચ્ચે પણ સ્પેસ છોડીને બનાવી શકો નહીં. તો એ શું આપશે? તમને એરર આપશે. તો તમે સ્પેસવાળા વેરિયેબલ નહીં બનાવી શકો. આપણું નામ એવું હોય છે કે ખુશ સ્પેસ બુ એવું નામ હોય છે? નથી હોતું. તો આપણું કેવું નામ હોય છે કે આખું નામ હોય છે. તો બસ એવી જ રીતે ખુશ્બુ આખું નામ એવી સેમ નેમનું તમે વેરિયેબલ બનાવી શકો છો. ડિજિટ્સ આગળ નથી મૂકવાના. તમે પાછળ મૂકી શકો અહીંયા, પણ પહેલાં નથી મૂકવાના, છેલ્લા મૂકી શકો છો. હવે બીજો રૂલ છે, અ વેરિયેબલ નેમ મસ્ટ નોટ બી એની રિઝર્વડ વર્ડ ઓર કીવર્ડ. રિઝર્વડ વર્ડ એટલે શું? કે જે સિસ્ટમ ઓલરેડી એ વર્ડનો યુઝ કરે છે. જેમ કે ઇન્ટીજર એ સિસ્ટમનો પોતાનો વર્ડ છે, પ્રિન્ટએફ એ પોતાનો વર્ડ છે સિસ્ટમનો, રિટર્ન, મેઇન, ઇન્ક્લુડ એ સિસ્ટમના પોતાના વર્ડ્સ છે બધા. તો એવા નામના તમારે વેરિયેબલ બનાવી શકો નહીં. તમારે ઇન્ટીજર નામનો વેરિયેબલ બનાવવો હોય તો તમે સપોઝ કે ચાલો ઇન્ટીજર નામનો વેરિયેબલ બનાવવો હોય તો આગળ અંડરસ્કોર મૂકી દો. અંડરસ્કોર મૂકશો એટલે તમારું વેરિયેબલ ઓકે ગણાશે. અહીંયા એરર એટલા માટે આવી કેમ કે ઉપર તમે વેરિયેબલ લખ્યો, વેરિયેબલનું નામ અલગ છે અને અહીંયા અલગ છે. એ ડિક્લેરેશન કહેવાય અને આ ડેફિનેશન કહેવાય. એ હું તમને આગળ પણ સમજાવીશ. તો આઈ હોપ કે આ રૂલ્સ વિશે તમને સમજ પડી ગઈ છે. પણ વેરિયેબલ વિશે હજી ઘણું બધું શીખવાનું બાકી છે. એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં શીખીશું. ટિલ ધેટ થેન્ક યુ.